આવતીકાલે બનાસકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. જો કે કોંગ્રેસ શાસિત જિલ્લા પંચાયતના વહીવટદાર જિલ્લા પંચાયત બચાવવા સભ્યોને અજ્ઞાત સ્થળે લઈ ગયા છે. બનાસકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી આવતીકાલે યોજાશે. 2.5 વર્ષની ટર્મ પૂરી થતા બાદ આ ચૂંટણીમાં યોજાશે. જો કે કોંગ્રેસ પાસે અત્યારે બનાસકાંઠા જિલ્લા પંચાયત છે અને તેને બચાવવા કોંગ્રેસે હવાતિયા મારી રહી છે. આજે કોંગ્રેસના 36 સભ્યોને કોંગ્રેસના જિલ્લાના આગેવાનો દ્વારા અજ્ઞાત સ્થળે લઈ જવાયા છે. ગઈકાલે બનાસકાંઠાની તાલુકા પંચાયતોના પરિણામ આવ્યા, જેમાં 10 તાલુકા પંચાયત ભાજપના ફાળે ગઈ હતી. માત્ર 3 તાલુકા પંચાયત કોંગ્રેસને ફાળે આવી છે. ત્યારે તાલુકા પંચાયતની સત્તા કોંગ્રેસ બચાવી શકી નથી અને જિલ્લા પંચાયત હવે બચાવવાની પેરવી કરી રહી છે. ત્યારે સામે ભાજપ પાસે 30 સભ્યોનું સંખ્યાબળ છે અને કોંગ્રેસ પાસે 36 સભ્યોનું સંખ્યાબળ છે. જો કે ભાજપ પણ આ જિલ્લા પંચાયત મેળવવા માટે તનતોડ મહેનત કરી રહ્યું છે. જો કે અત્યારે તો જે કોંગ્રેસના જે સત્તાધીશો છે, કોંગ્રેસના જિલ્લાના જે આગેવાનો છે, તેમના 36 સભ્યોને લઈને અજ્ઞાત સ્થળે ગયા છે અને આવતીકાલે જિલ્લા પંચાયતના 36 સભ્યોને સીધા મતદાન મથકે લવાશે અને 1 વાગે કાનુભાઈ મહેતા હોલમાં મતદાન મથકે સીધા લવાશે. બ્યુરો રિપોર્ટ, રતનસિંહ ઠાકોર, બનાસકાંઠા. આવતીકાલે જિલ્લા પંચાયત બનાસકાંઠાની 2.5 વર્ષ પછીની ચૂંટણી જે યોજાનાર છે, જેમાં બનાસકાંઠા જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ પક્ષના 34 ચૂંટાયેલા સદસ્ય છે. એ જિલ્લા પંચાયતમાં અમારી જિલ્લા પંચાયત કોંગ્રેસની આવતીકાલે બોડી બેસશે એની પૂરી અમને કોંગ્રેસના આગેવાન તરીકે ખાતરી છે. બનાસકાંઠા જિલ્લા પંચાયતની અંદર અનુસૂચિત જનજાતિની બેઠક છે, એમાં કોંગ્રેસ પક્ષે 4 સદસ્ય ચૂંટાયેલા છે. આજે એ 4 સદસ્ય અને બાકીના 30 સદસ્યો અમારી સાથે છે અને અમે પ્રવાસમાં છીએ. એ સદસ્યશ્રીઓ આજે એમના મેન્ડેટ એમના ફોર્મ ભરાશે પ્રમુખશ્રીના, અને આવતીકાલે કોંગ્રેસ તરફે મતદાન થઈ અને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અનુસૂચિત જનજાતિના ચૂંટાશે એવી પૂરેપૂરી ખાતરી છે. ભાજપ ખરીદ પરોવતની પ્રવૃત્તિ સમગ્ર રાજ્યની અંદર કરી રહી છે. આ જિલ્લામાં તાલુકા પંચાયતમાં પણ પ્રયત્ન કર્યો, જિલ્લા પંચાયતમાં પ્રયત્ન કરવાની વાત હતી, પરંતુ અમે લોકોએ અમારા સભ્યોને અન્ય જગ્યાએ ખસેડી અને સલામત રાખ્યા છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કે કોંગ્રેસ આ જિલ્લા પંચાયત બનાવશે.